फ्रेंड्स, आज आपणे स्टैंडर्ड 8 માં આપણો ન્યુ ચેપ્ટર નંબર 4 છે તે શરૂ કરવાનું છે, જેનું નામ છે પદાર્થો, ધાતુ અને અધાતુ. અંગ્રેજીમાં આપણે કહીશું મટીરિયલ્સ, મેટલ્સ એન્ડ નોન મેટલ્સ. ઓકે ગાઈસ, તો આપણને એમ કીધું છે કે તમે ઘણા બધા પદાર્થો જેવા કે લોખંડ, એલ્યુમિનિયમ, તાંબુ વગેરેથી પરિચિત છો. આપણને કેટલાક પદાર્થોના નામ કોષ્ટક નંબર 4.1માં પણ આપેલા જ છે. તો તમે અહીં નીચે જોઈ રહ્યા છો કે આપણને કોષ્ટક નંબર 4.1 આપેલું છે. પદાર્થોના દેખાવ તથા સખતપણું. મિત્રો, આ સમજવું પણ ખૂબ જરૂરી છે. હવે તમે અહીં લોખંડ જોઈ રહ્યા છો, તે પદાર્થનું નામ આપેલું છે આપણને. તેનો દેખાવ આપણે કહેવાનો છે કે ચમકદાર છે કે ઝાંખું. લોખંડ એટલું આપણે ચમકદાર ન હોય આપણને ખબર છે. પછી સખતપણું એવો આપેલો છે ગુણધર્મ, એમાં બહુ સખત અથવા તો સખત જ નથી, એમાં આવશે આપણને બહુ સખત. એટલે કે અહીં આપણને આવશે ઝાંખા કલર જેવું આવશે. ઓકે ગાઈસ, અને અહીંયા આવશે કે બહુ સખત, કારણ કે લોખંડ છે તે ખૂબ જ સખત હોય છે. ઓકે ગાઈસ, કોલસો આપેલો છે તે પણ એવું જ છે, પણ સખત એટલું ન હોય. સલ્ફર છે તે એકદમ ચમકદાર હોય છે અને પણ સખત હોતું નથી. એવી રીતે એલ્યુમિનિયમ, તે પણ ઝાંખા કલર જેવું હોય છે અને આટલું સખત પણ નહીં ને નરમ પણ નહીં, અને તાંબુ પણ એ રીતે જ છે. ઓકે ગાઈસ, તો હવે આપણને એમ કીધું છે કે શું તમે એવા પદાર્થોના નામ આપી શકો કે જે ધાતુ હોય, કે તે સિવાય ના કે આપણને કોષ્ટક 4.1માં જેટલા પદાર્થો આપેલા છે અહીં તે બધા છે તે અધાતુઓ છે. ધાતુઓમાં તેના ભૌતિક અથવા તો રાસાયણિક ગુણધર્મોને આધારે અધાતુઓથી જુદા પાડી શકાય છે. આપણને યાદ રાખવાનું છે કે ચળકાટ તથા સખતપણું છે તે ધાતુના ભૌતિક ગુણધર્મ છે. ઓકે ગાઈસ, તો આપણે આ જ જોવાનું છે કે ધાતુના અને અધાતુના ભૌતિક ગુણધર્મો. એવું તમને થોડાક વ્યવસ્થિત રીતે નેક્સ્ટ પેજમાં સમજાવીશ. એ પહેલાં આપણને જે પ્રવૃત્તિ આપેલી છે તે જોઈ લઈએ. કે પ્રવૃત્તિ 4.1 છે કે લોખંડની એક નાની ખીલી, કોલસાનો ટુકડો, એલ્યુમિનિયમના જાડા વાયરનો ટુકડો અને પેન્સિલની અણી લો. લોખંડની ખીલીને હથોડાથી ટીપો. આકૃતિ આપણને 4.1 આપેલી છે. તમે અહીં જોઈ જ રહ્યા છો, આકૃતિ 4.1માં આપેલું છે કે હથોડા વડે ખીલીને ટીપવું. આપણને કીધું છે કે સાવચેતી રાખો કે આપણને લાગી ન જાય, જોરેથી ટીપવાની કોશિશ કરો. ઓકે ગાઈસ, તો આ રીતે જ કોલસાના ટુકડાને પેન્સિલની અણી
પણ ટીપો. તમારા અવલોકનો કોષ્ટક 4.2 માં નોંધો. ઓકે ગાઈસ, તો આ આપણે નોન્સ અને ધાતુઓ અને અધાતુના ભૌતિક ગુણધર્મો છે તે પણ જોશું. ઓકે ગાઈસ. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધાતુના ભૌતિક ગુણધર્મો વિશેની વાત કરવાની છે. ઓકે ગાઈસ, તો ધાતુના અને અધાતુના ભૌતિક ગુણધર્મોની વાત કરવાની છે તો આપણે વિડીયો શરૂ કરીએ. સૌપ્રથમ આપણને અહીં ધાતુના નામ આપેલા છે, લોખંડ, તાંબુ, એલ્યુમિનિયમ, નિકલ, જસત, સોનું, ચાંદી વગેરે ધાતુઓ છે. સોડિયમ, પોટેશિયમ, મેગ્નેશિયમ, કેલ્શિયમ વગેરે પણ ધાતુઓ છે. કોલસો, સલ્ફર, ફોસ્ફરસ વગેરે ઘન સ્વરૂપની અધાતુઓ છે. બ્રોમિન છે એક પ્રવાહી સ્વરૂપનું અધાતુ છે. ઓક્સિજન હાઇડ્રોજન નાઇટ્રોજન વગેરે પણ વાયુ સ્વરૂપના અધાતુઓ છે. આ બધી ધાતુઓના નામ અને અધાતુઓના નામ યાદ રાખવા ખૂબ જરૂરી છે. ઓકે ગાઈસ, જે હાઈલાઇટ પણ કરી દઉં છું જેટલો ઇમ્પોર્ટન્ટ છે તે. હવે આપણે ધાતુના ભૌતિક ગુણધર્મો વિશેની વાત કરવાની છે. ફિઝિકલ પ્રોપર્ટીઝ ઓફ મેટલ્સ. સૌપ્રથમ મેલેબિલિટી, એટલે કે ટીપાઉપણું, કે તે જે ધાતુને ટીપીને પાતળા પતરા બનાવી શકાય છે તેને ટીપાઉપણું કહે છે. અને ધાતુ છે તે ઉષ્મા અને વિદ્યુતના સુવાહક હોય છે. તણાવપણું કે તન્યતા, એટલે કે ડક્ટિલિટી, કે જે ધાતુને ખેંચીને તાર બનાવી શકાય તેને તણાવપણું કહે છે. કે જે ધાતુ રાખવા ઉતાર તે રણકાર ઉત્પન્ન કરે છે. ધાતુઓ ચળકાટ ધરાવે છે. ધાતુઓ સખત હોય છે, તેમાં અપવાદરૂપ માત્ર સોડિયમ, પોટેશિયમ અને સીસું છે. હવે આપણે અધાતુની વાત કરવાની છે, કે અધાતુના ભૌતિક ગુણધર્મો. ફિઝિકલ પ્રોપર્ટીઝ ઓફ નોન મેટલ્સ, કે ટીપવાથી ટુકડા થાય છે. ઉષ્મા અને વિદ્યુતના અવાહક છે, એમાં અપવાદરૂપ ગ્રેફાઇટ છે, અવાહક છે. અને તન્યતા ન હોવાથી તેને ખેંચીને તાર બનાવી શકાતા નથી. નરમ અને દેખાવે ઝાંખા હોય છે, જે આપણે કોષ્ટકમાં વાત નથી કરી તે. અને અથડાવતા રણકાર ઉત્પન્ન થતો નથી. હવે આપણે એક પ્રવૃત્તિ આપેલી છે તે કરવાની છે, જે નેક્સ્ટ પેજમાં હું લઈ જઈશ. અને તેના પછી આપણે ધાતુ અને અધાતુના રાસાયણિક ગુણધર્મો જોવાના છે. તો હવે આપણે ધાતુના રાસાયણિક ગુણધર્મો, એટલે કે કેમિકલ પ્રોપર્ટીઝ ઓફ મેટલ્સ, તે જોવાનું છે. તેમાં સૌપ્રથમ આપણને આપેલું છે કે ધાતુઓ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી ધાતુના ઓક્સાઇડ બનાવે છે. સામાન્ય રીતે ધાતુના ઓક્સાઇડ બેઝિક પ્રકૃતિ ધરાવે છે. જો મિત્રો યાદ રાખવાની રીત છે કે ધાતુ છે તે બેઝિક પ્રકૃતિ ધરાવે છે. ઓકે, અને ધોરણ 7માં પણ તમે શીખશો કે બેઝિક લાલ રંગને ભૂરું બનાવે છે અને એસિડ ભૂરાને લાલ બનાવે છે. હવે બીજું આપણને આપેલું છે કે સામાન્ય રીતે ધાતુઓ પાણી સાથે ખૂબ જ ધીમી પ્રતિક્રિયા આપે છે. તેમાં અપવાદરૂપ સોડિયમ ધાતુ જ છે, કારણ કે તેને પાણીમાં રાખવામાં આવે છે. હવે સોડિયમ ધાતુ છે તેને પાણીમાં જો રાખવામાં આવે તો ભયાનક રીતે આગ લાગી શકે છે.
એટલે એટલા જ માટે સોડિયમ ધાતુને કેરોસીનમાં રાખવામાં આવે છે. અને ફોસ્ફરસ છે તે અધાતુ છે, તેને પાણીમાં રાખવામાં આવે છે, તે કારણ કે તે હવાના સંપર્કમાં આવે તો તેમાં પણ ભયંકર આગ લાગી શકે છે. ત્રીજું છે, ધાતુ સામાન્ય રીતે એસિડ સાથે પ્રક્રિયા કરે છે અને પોપ અવાજ સાથે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરે છે. હવે તાંબુ મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરતું જ નથી. ધાતુ બેઝ પ્રક્રિયા કરી હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરે છે. હવે આપણે અધાતુના રાસાયણિક ગુણધર્મો એટલે કે કેમિકલ પ્રોપર્ટીઝ ઓફ નોન મેટલ્સ, તેમાં પહેલું આપેલું છે કે અધાતુ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી અધાતુના ઓક્સાઇડ બનાવે છે. સામાન્ય રીતે અધાતુના ઓક્સાઇડ એસિડિક પ્રકૃતિ ધરાવે છે અને અધાતુઓ છે તે સામાન્ય રીતે પાણી સાથે પ્રતિક્રિયા આપતા નથી. હવામાં વધુ સક્રિય એવી એક જ ફોસ્ફરસ ધાતુ અધાતુ છે કે જેને પાણીમાં રાખવામાં આવે છે. બીજું હતું કે તે હવાના સંપર્કમાં આવે તો તે આગ પકડી લે છે. ત્રીજું, અધાતુઓ સામાન્ય રીતે એસિડ સાથે કોઈ પણ જાતની પ્રતિક્રિયા આપતા નથી. હેલો ગાઈસ, હવે આપણે પ્રવૃત્તિ નંબર 4.1 કરવાની છે. ઓકે ગાઈસ, તો પ્રવૃત્તિ 4.1માં આપણને એમ કીધું છે કે લોખંડની એક નાની ખીલી લો, કોલસાનો ટુકડો, એલ્યુમિનિયમના જાડા વાયરનો ટુકડો, પેન્સિલની અણી પણ લેવાનું કીધું જ છે કે લોખંડની ખીલીને અથોડાથી ટીપો. આપણને ધ્યાન રાખવાનું છે કે વાગી ન જાય. તમે અહીં જોઈ રહ્યા છો ચિત્રમાં, આકૃતિ 4.1માં, કે હા અહીંયા તમે જોવો છો કે હથોડી વડે ખીલીને તોડવામાં ટીપવામાં આવે છે. આપણે ધ્યાન રાખવાનું છે કે વાગી ન જાય. હવે આપણને જોરથી ટીપવાની કોશિશ કરવાનું કીધું છે. એલ્યુમિનિયમના વાયરને પણ જોરથી ટીપવો, આ રીતે કોલસાના ટુકડાને પણ, પેન્સિલની અણીને પણ ટીપો. તમારા અવલોકનો કોષ્ટક 4.2માં નોંધવાના છે, જે આપણે નોંધશું. તો હવે આપણે કોષ્ટક નંબર 4.2, પદાર્થોને ટીપવાની ક્ષમતા છે તે જોવાની છે. ઓકે ગાઈસ, તો સૌ પ્રથમ આપણને વસ્તુ અથવા તો પદાર્થના નામ આપેલા છે. આકારમાં ફેરફાર થાય છે, એટલે કે સપાટ થાય છે અથવા તો ટુકડાઓમાં તૂટી જાય છે. તો એમાં સૌ પ્રથમ આપણને લોખંડની ખીલી આપેલી છે અને આકારમાં ફેરફારમાં આપણને કહેલું છે કે સપાટ થાય છે પણ તૂટી નથી જતી. કોલસાનો ટુકડો આપેલો છે, ટુકડાઓમાં તૂટી જાય છે, તેના આકારમાં એવો ફેરફાર થાય છે. એલ્યુમિનિયમનો જાડો તાર જે સપાટ થાય છે પણ તૂટતો નથી. પછી આપણને પેન્સિલની અણી કીધેલી છે કે તે ટુકડાઓમાં તૂટી જાય છે. ઓકે ગાઈસ, આમાંથી એક નિર્ણય લઈ શકીએ છીએ કે ધાતુને ટીપવાથી તે સપાટ થાય છે અથવા તો તૂટી જતી નથી, પણ અધાતુને ટીપવાથી ટુકડાઓમાં તૂટી જાય છે. હવે આપણે રાસાયણિક ગુણધર્મો જોવાના છે. ફ્રેન્ડ્સ, હવે આપણે આ પેજ ઉપર વિસ્થાપનની પ્રક્રિયાઓ એટલે કે ડિસ્પ્લેસમેન્ટ રિએક્શન્સ વિશેની વાત કરવાની છે. ઓકે ગાઈસ, વિસ્થાપનની પ્રક્રિયાઓ વિશેની વાત કરવાની છે, જે થોડીક અઘરી લાગશે પણ સમજશો
તો વાંધો નહીં આવે. હવે ડિસ્પ્લેસમેન્ટ રિએક્શન્સની ડેફિનેશન જોઈશું આપણે, કે વધુ સક્રિય ધાતુઓ ઓછી સક્રિય ધાતુઓ અને તેમના સંયોજનોના જલીય દ્રાવણમાંથી વિસ્થાપિત કરે છે આને વિસ્થાપનની પ્રક્રિયા કહે છે. ઓકે ગાઈસ, હજી એક વખત કે વધુ સક્રિય ધાતુઓ છે તે ઓછી સક્રિય ધાતુઓને તેમના સંયોજનના જલીય દ્રાવણ વડે છે તેનાથી તેને વિસ્થાપિત કરે છે. આ પ્રક્રિયાને વિસ્થાપન કરે છે. એક ફક્ત જાણકારી માટે મેં માહિતી લીધી છે કે ધાતુઓની સક્રિયતા છે તે ઉતરતા ક્રમમાં શ્રેણી છે તે લીધી છે. ઉતરતો ક્રમ એટલે તમને ખબર છે કે મોટાથી નાનું. ઓકે, તે તમે ગણિતમાં ભણતા જશો કે ઉતરતો ક્રમ એટલે મોટાથી નાનું અને ચડતો ક્રમ એટલે નાનાથી મોટું. તો આ ખાસ યાદ રાખવાની વાત છે કે ઉતરતા ક્રમની શ્રેણીમાં પ્રથમ આવે છે કે તેનું રાસાયણિક નામ છે, સંજ્ઞા છે. તો તે છે પોટેશિયમ, સોડિયમ, કેલ્શિયમ, મેગ્નેશિયમ, એલ્યુમિનિયમ, ઝિંક એટલે ફક્ત જસર, Fe એટલે કે આયર એન્ડ લોખંડ, Pb એટલે કે લેડ અને સીસુ, Cu મીન્સ કોપર તાંબુ, Hg મીન્સ પારો, ચાંદી અને સોનું. ઓકે ગાઈસ, આ શ્રેણી તમારા માટે યાદ રાખવા માટે ખૂબ જરૂરી છે, કારણ કે આના ઉપરથી હું નેક્સ્ટ પેજમાં પ્રયોગ બતાડીશ તમને, તેમાં આ ક્રમ તમને કામ આવશે. હવે નીચે કેટલુંક આપેલું છે તે ખાલી યાદ રાખવા માટે જ છે. હવે વિસ્થાપનની પ્રક્રિયાનો અભ્યાસ કરવાનો છે. ઓકે ગાઈસ, હવે તેના માટે આપણને સાધન સામગ્રીમાં કોપર સલ્ફેટ, ઝિંક સલ્ફેટ, આયર્ન સલ્ફેટ, દાણાદાર ઝિંક, લોખંડની કિલ્લી, તાંબાનું ગુચડું લેવાનું છે અને બીકર અથવા ને પાણીની જરૂર પડશે. ઓકે ગાઈસ, તો અહીં આપણને દર્શાવેલું છે, તમે અહીં જોઈ રહ્યા હશો, અહીં આકૃતિ દ્વારા મેં દર્શાવેલું જ છે કે તમે અહીંયા પેલું બીકર પેલા બે જોવો છો બીકર, કે અહીં પેલું આપેલું છે તે છે બીકરમાં દાણાદાર ઝિંક લીધેલું છે, ઝિંક. પછી આ બીજા બીકરમાં લીધેલું છે લોખંડની ખીલ્લી, અને આ દ્રાવણ આમાં બંને બીકરમાં આપણને દ્રાવણ આપેલું છે કોપર સલ્ફેટનું દ્રાવણ. ઓકે, પછી સી ડી અને ઈ બીકરમાં તમે જુઓ છો કે તાંબાનું ગુજરું અને લોખંડની ખીલ્લી નાખેલી છે. નીચે પર તમે અહીં જઈ રહ્યા છો કે અહીં બીજા બી પાર્ટમાં આપણને એ બીકરમાં ZnSO4 એટલે કે ઝિંકનું ઝિંક સલ્ફેટ, Cu એટલે કે કોપર નાખેલું છે બંને બીકરમાં, અને આમાં છે FeSO4 આયર્ન સલ્ફેટ, અને આ સી આપણને પરિણામ કીધેલું છે કે અહીંયા આપણે ઝિંક નાખેલું છે, બરાબર. ઝિંક અને લોખંડની ખીલ્લી એ બંને નાખેલા છે અને કોપર સલ્ફેટનું દ્રાવણમાં તેને નાખેલા છે. તો FeSO4 અને ZN અહીં ઝિંક સલ્ફેટ બનશે અને અહીં લોખંડ એટલે કે આયર્ન સલ્ફેટ બનશે. અને આ બીકર સી ડી અને ઈમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી થવાનો. આપણે આ ડેફિનેશન દ્વારા સમજાવવામાં આવ્યું છે કે વધુ સક્રિય ધાતુ છે તે તેનાથી ઓછી સક્રિય ધાતુને પોતાના જલીય દ્રાવણ વડે વિસ્થાપિત કરે છે. હજી તેની પદ્ધતિ બતાડી દઉં જેથી તમને પાક્કી રીતે સમજાઈ જાય.
છે કે 100 મિલીલીટર ક્ષમતા વાળા 5 બીકર લેવાના છે. એ બીકર ઉપર આપણે એ બી સી ડી અને ઈ એમ 5 અક્ષરો અંકિત કરો, એટલે કે લેબલ લગાડવાનું કંઈક કરીએ જેનાથી આપણને ખબર પડે. ઓકે ગાઈસ, દરેક બીકરમાં લગભગ 50 મિલીલીટર જેટલું પાણી તો લેવાનું, અને એ અને બી બીકરમાં 1 ચમચી કોપર સલ્ફેટ છે તેને ઓગળવાનું છે. પછી સી અને ઈ બીકરમાં ઝીંક સલ્ફેટ અને ડી બીકરમાં આયર્ન સલ્ફેટની 1-1 ચમચી ઓગાળો. એ બીકરમાં દાણાદાર ઝીંક ઉમેરો. બી બીકરમાં લોખંડની ખીલીઓ મૂકો. સી અને ડી બીકરમાં તાંબાનું ગુજડું મૂકો અને ઈ બીકરમાં આપણને લોખંડની ખીલી મૂકવાની કીધી છે. હવે આપણે બધા બીકરમાં થયેલા ફેરફારો નોંધવાના છે. આ પ્રયોગ આપણે સમજવાનો છે. ઓકે, હવે અહીં આપણને અવલોકન મેં લીધેલું છે કે બીકર બીકર એમાં કોપર સલ્ફેટનું ભૂરા રંગનું દ્રાવણ રંગહીન બને છે અને લાલ રંગનું તાંબુ મુક્ત થાય છે. આ બીકર એનું અવલોકન છે, એ યાદ રાખજો. હવે આપણને આવા બધા બીકરના અવલોકન લેવાના કીધેલા છે. હવે એનું રાસાયણિક સમીકરણ પણ દર્શાવેલું છે, જે પણ આપણે અભ્યાસ કરવાના છીએ. તો કોપર સલ્ફેટ છે તેનું રાસાયણિક સમીકરણ આ રીતે બનશે. કોપર સલ્ફેટ મીન્સ CuSO4 પ્લસ ઝીંક મીન્સ ZN. આપણને તેનું ભૂરું દ્રાવણ, કોપર સલ્ફેટનું ભૂરું દ્રાવણ છે અને પ્લસ ઝીંક ઉમેરતા આપણને મળે છે પરિણામ ઝીંક સલ્ફેટ મીન્સ ZnSO4 અને દ્રાવણ છે રંગહીન, અને પ્લસ છૂટું પડવામાં આવશે કોપર, છૂટું પડે છે CU, કોપર લાલ રંગનું છૂટું પડે છે. પદ્ધતિમાં અવલોકનમાં જોયું જ છે તમે. ઓકે, હવે બીકર બીની વાત કરવાની છે કે બીકર બીમાં કોપર સલ્ફેટનું ભૂરા રંગનું દ્રાવણ આછા લીલા રંગનું બને છે. હવે લાલ રંગનું તાંબુ લોખંડની ખીલી પર છવાયેલું દેખાય છે. તેનું રાસાયણિક સમીકરણ છે કે કોપર સલ્ફેટનું દ્રાવણ પહેલાં ભૂરું હોય છે, મીન્સ CuSO4 ઇઝ પ્લસ Fe મીન્સ લોખંડની ખીલી ઇઝ ઇક્વલ ટુ આપણને પરિણામ મળશે FeSO4 આયર્ન સલ્ફેટ. આછો લીલો રંગ એટલે કે એ લીલા રંગનું દ્રાવણ મળે છે અને છૂટું પડે છે કોપર. ઓકે, હવે વધુ સક્રિય ધાતુ છે. અહીં તમે જોશો તો વધુ સક્રિય ધાતુ છે તે ઓછી સક્રિય ધાતુ અરે વિસ્થાપનની પ્રક્રિયા જ કરી શકે છે અને બીકર સીડીમાં કોઈ પણ જાતનો ફેરફાર થતો નથી. એ ઉપરથી આપણે નિર્ણય લેવાનો છે કે બીકર એમાં વિસ્થાપનની એબીમાં વિસ્થાપનની પ્રક્રિયાઓ થાય છે અને બીકર સીડીમાં વિસ્થાપનની પ્રક્રિયા નથી થતી. ગાઈસ, અહીંયા આપણું ચોથું ચેપ્ટર કમ્પ્લીટ થાય છે, પણ હું સ્વાધ્યાય કરાવીશ જે નેક્સ્ટ વિડીયોમાં કહીશ. ઓકે, એની ક્વેશ્ચન્સ કે ડાઉટ્સ હોય અમે મેથ્સના પર વિડીયો અપલોડ કરીએ જ છીએ, તેમાં પણ કોઈ ક્વેશ્ચન હોય તો કોમેન્ટ્સમાં લખજો. હા, ઓર હજી તમે મારી આ ચેનલ ઉપર આવ્યા છો, તેને સબસ્ક્રાઇબ નથી કર્યું તો તેને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને અમારા રોજના અવનવા ગણિતના, વિજ્ઞાનના, સામાજિક વિજ્ઞાન મીન્સ સોશિયલ સાયન્સના વિડીયોઝ મળતા રહેશે. બાય બાય ગાઈઝ.